समाज में रोजे रोज दुष्कर्म और बलात्कार की घटनाओं सामे आवी रही है और बंद और ओछी थवानुं नाम नहीं लई रह्युं। त्यारे वीरपुर में एक एवी ज घटना सामे आवी छे कि ज्यां कौटुंबिक बनेवी एज फूल जेवी नानी एवी 10 वर्षनी साड़ीनी निशान बनावीने दुष्कर्म आचर्युं छे। शुं छे घटना, कोण छे आ नराधम, जोईए आ स्टोरीमां। गत रोज वीरपुर तालुका पोलीस स्टेशन में एक फरियाद दाखल थई कि जेमां वीरपुर रहवासी एवा एक परिवार की 10 वर्षनी फूल जेवी बाळकी उपर दुष्कर्म आचरायुं सामे आव्युं छे। बाळकी ने वीरपुर हॉस्पिटल में दाखल करवामां आवी छे अने तेनी तबियत पण नाजुक छे। वीरपुर पोलीसे बाळकी साथे बनेल घटनाने लईने दुष्कर्मनी फरियाद दाखल करेल छे अने तपास शुरू करी हती। वीरपुर पोलीसे गणतरीनी कलाकोमां ज दुष्कर्म आचरनार शख्सने नराधम भूपत चावड़ाने तेना गाम मोरबी तालुकाना कागदड़ी गामेथी झड़पी पाड्यो हतो अने कायदेसरनी कार्यवाही शुरू करी छे। શું છે ઘટના, કેવી રીતે નરાધમે બાળકીને લઈ જઈને દુષ્કર્મ કર્યું? બનેલ ઘટના મુજબ વીરપુરમાં 10 વર્ષની બાળકી સાથે એક પરિવાર રહે છે। ગત રોજ બાળકીના કૌટુંબિક બનેવી એટલે કે બાળકીના ફઈની દીકરી બેનનો પતિ આવે છે અને બાળકીના માતા અને પિતાને કહે છે કે તેણે ગોંડલમાં એક ફોરવીલ લીધી છે અને તેનું શુભ મુહૂર્ત કરવાનું છે માટે ગાડી ઉપર કંકુ ચાંદલા કરવા માટે બાળકીને મારી સાથે મોકલો। બાળકીના માતા પિતાને તો એમ કે આ તો આપણો જમાઈ છે માટે તેની સાથે દીકરીને મોકલવામાં કોઈ વાંધો નથી, જેને લઈને બાળકીના માતા પિતા અને બાળકી પણ આ નરાધમના ભરોસે આવી ગયા અને બાળકીના માતા પિતાએ બાળકીને નરાધમના હવાલે કરી દીધી હતી। નરાધમ ભૂપત ચાવડા ફૂલ જેવી 10 વર્ષની બાળકી અને પોતાની સાડીને લઈને વીરપુરથી નીકળીને ગોંડલના દેવચડી ગામે આવ્યો હતો અને બાળકીને દેવચડીની સીમમાં અવાવરું જગ્યાએ લઈ ગયો હતો અને બાળકી ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું। નરાધમ ભૂપતે દુષ્કર્મ ગુજારીને બાળકીને ગોંડલમાં રહેતા બાળકીના ફઈ અને નરાધમ ભૂપતના સાસુને ત્યાં મૂકી આવ્યો હતો, જ્યાં બાળકીની હાલત ખરાબ હોય અને નરાધમ ભૂપતનો સાડો અને બાળકીનો ભાઈ બાળકીને લઈને વીરપુર આવ્યા હતા, જ્યાં બાળકીની તબિયત નાજુક હોય અને વીરપુર હોસ્પિટલમાં દાખલ કરેલ હતી અને વીરપુર પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી અને વીરપુર પોલીસે ગણતરીના કલાકોમાં જ નરાધમ ભૂપતને તેના ગામ મોરબી તાલુકાના કાગદડી ગામેથી ઝડપી લીધો હતો। હાલ તો નરાધમ ભૂપત પોલીસ કસ્ટડીમાં છે, ત્યારે પ્રશ્ન થાય છે કે સભ્ય સમાજમાં થતી દુષ્કર્મની ઘટનાને રોકવા માટે સરકારે અને સમાજે જાગૃત થવાની જરૂર છે। ગઈકાલે વીરપુરમાં એક બનાવ બનેલ છે જેમાં એક ઘરેથી એક જો બાળકી છે એને બાળકીને એક વ્યક્તિ જો એની જ જો ફઈ છે એનો જમાઈ થાય છે એ વ્યક્તિ એના ઘરેથી એને કોઈ નવી ગાડી લેવાના વાત કરીને અને ત્યાં ઉપર જો નવી ગાડીનો ઉપર જો ચાંદલા વગર કરવાનો હોય આ વાત કરીને ઘરેથી લઈને ગયો હતો। એના પછી અહીંયાથી લઈને ગયા પછી ગોંડલ તાલુકા વિસ્તારમાં જો એક દેવછડી ગામ આવે ત્યાં ગામની સીમમાં જો હે એને સાથે દુષ્કૃત્ય કરેલ અને એના પછી જો અત્યારના જો ફરિયાદનો જો આરોપી છે જો ભૂપત ચાવડા નામ છે એને સસુરાલ ત્યાં એને જો બાળકી છે એને ત્યાં છોડી દીધો અને એના પછી ત્યાંથી નીકળી ગયેલ છે। એની જાહેરાત સાંજના ગઈકાલે સાંજના સમયમાં થઈ જ્યારે બાળકીને જો છે આપણે વીરપુરમાં અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યો હતો અને એને ત્યાંથી જો દેવછડી ગામથી વીરપુર અહીંયા એને જ જો ફઈનો છોકરો છે લઈને આવ્યો હતો અને એના પછી વીરપુર પોલીસમાં ફરિયાદ દાખલ થઈ અને રાજકોટ ગ્રામ્ય પોલીસની 3 અલગ અલગ ટીમો બનાવીને આરોપીને તાત્કાલિક શોધી કાઢ્યો અને આરોપી ત્યાં એને ગામથી જો કાગદડી ગામ છે મોરબી ડિસ્ટ્રિક્ટમાં ત્યાંથી મળી આવેલ છે। આરોપી સાહેબ કોણ છે, ક્યાંનો છે, શું છે, એમની પર કોઈ ગુનો દાખલ થયેલો હોય એની હિસ્ટ્રી શું છે? આરોપી નો નામ છે ભૂપત ચાવડા, કાગદડી ગામ છે મોરબી ડિસ્ટ્રિક્ટ ત્યાંનો છે અને એની તપાસ અત્યારે પણ ચાલુ છે કે એને અગાઉની હિસ્ટ્રી શું છે। સુરેશ ભાલિયાનો રિપોર્ટ, જેતપુર।